બધી કેમ વાર લગાડી? 15 દી થઈ ગયા બાટલા નોંધાવાના, હજુ આજ તમે લઈને આવો છો? એક તો માન માન બાટલો નોંધાવતા હોય, આગા પાછા દાડિયું દપાડિયું કરીને પૈસા ભેગા કરીને બાટલા નોંધાવે આટલા મોંઘા, એમાંય તમે 15 દી લગાડી જશો, પછી આમનું ક્યાંક મૂડ બદલાઈ જાય તો કેન્સલ કરી નાખે એવા છે બાટલો. એમાં એવું છે રૂપાલી બેન, મારી પાસે આ ઊંટ ગાડી છે ને, તે એમાં હાંડીઓ બહુ ધીમો ધીમો હાલે છે, બહુ ટાઢો મર્યો છે, એટલે મોડું થઈ જાય છે ને આગેથી આવવાનું, એટલે હાંડીઓ બિચારો થાકી જાય ને. જુઓ ને કેટલા બાટલા ભર્યા છે ગાડીમાં, એટલે બાકી વાહન હોત ને તો હમણાં વહેલા પહોંચી જાવી. તે તમારે આ ઊંટ ગાડી લીધા કરતા સોટા હાથી લઈને આવો ને તો વહેલા આવી જવાય. સોટા હાથી કેમ લઈને આવતા નથી? ત્યાં હાંડિયા ગાડીના જમાના તો ગયા ભાઈ મોંઘા કાકા. એમાં એવું સાહેબ કે સોટા હાથી લેવાનો વેતય નથી, અને ઉપરથી આ પેટ્રોલ અને ડીઝલનો ભાવ તો જોવે, એમાં નાખવું તો પડે ને, કાંઈ પાણી નાખીને તોડવું હાલ ભલા માણીશું, એટલે આપણે આ બરોબર છે. હાંડિયા ગાડી હારામાં હારી ઉત્તમમાં ઉત્તમ છે, રસ્તા વચ્ચે આવે તો લીમડો કે ખીજડો ખવડાવી દો અને બસ, એનું પેટ્રોલ થઈ ગયું. બાકી ઓલામાં તો હયકડા ને હયકડા ભરી પેટ્રોલ ભરાવવાનું, બોલો ઈ ન પોહાય આપણને. એક તો બાટલામાં ખાલી 15 રૂપિયા કમાતા હોય તો પછી ઓલું ગેસ વાળું સોટાથી આવે છે, નવું બહાર પડ્યું છે તો ઈ લઈ લેવાય, આમાંથી એક ગેસ નો બાટલો ખોલીને એમાં ચડાવી દેવાય, એટલે તમારે 2 દિવસ કઈ જોવાનું ન રહે. તમારે તો ઘરના બાટલા છે તો એક બાટલો એમાં ગાલી દેવાનો, આરામથી મજા આવે, ગેસમાં સસ્તું પડે તમને. તમે કઈ નિહાળમાં ભણ્યા છો? ઈ ગેસ અલગ આવે ને આ ગેસ અલગ આવે, આ ગેસ થી ઈ ગાડી નો હાલે, ફૂટી જાય ગાડી, તમને કઈ ખબર પડે છે કે નહીં? ઈ ગેસ નો બાટલો નો હાલે, ઈ બીજો ગેસ નો બાટલો હાલે. તમે અત્યારે આ બાટલો લઈ જાઓ ને ચા પાણી પીઓ તો કઈક ઠેકાણે આવે દિમાગ. લાવો 1150 રૂપિયા, આટલા મોંઘા કે ગેસ હોય કે એની કરતા લાકડા હળગાવા હારા હુકા નો મળે તો લીલાય હળગાઈ નખાય, બાકી ગેસ નો બાટલો ન લેવાય. તમે ક્યાં એમની આરે માથાકૂટ કરો છો? હશે મોંઘા કાકા, ભૂલ થઈ જાય, હવે તમે એની આરે માથાકૂટ ન કરો ને. હવે હાલો તમે આ બાટલો ઉપાડો ને હાલો ઘર ભેગા થાવ, ચા બનાવી દઉં. તું મને બાટલો ઉપાડવાનું કે છે? એક તો પગમાં ગાય ભટકાણી મારો પગ ભાંગી નાખ્યો, ફ્રેક્ચર થઈ ગયું છે.